નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર 11 વિકિરણ અને દ્રવ્યના દ્વૈત સ્વભાવમાં તમારું સ્વાગત છે। એક સમયની પરિસ્થિતિ એવી હતી કે વૈજ્ઞાનિકો એવું માનતા હતા કે દુનિયામાં હવે કાંઈ જ શોધવાની જરૂર નથી, બધી જ વસ્તુ છે એ શોધાઈ ગયેલી છે। બરાબર એ જ સમયે મેક્સ પ્લાન્કે E બરાબર NHF સૂત્ર આપી અને વિશ્વની અંદર ખળબળાટ મચાવી દીધો અને એને કારણે એક નવા જ વિભાગનું નિર્માણ થયું જેને આપણે નામ આપ્યું મોડર્ન ફિઝિક્સ અથવા તો ક્વોન્ટમ મિકેનિક્સ। E બરાબર NHF સૂત્રની મદદથી આપણે મેક્રો વર્લ્ડમાંથી માઇક્રો વર્લ્ડની અંદર પ્રવેશ કર્યો, એટલે સ્થૂળ જગત જે છે જેને આપણે જોઈ રહ્યા છીએ, સમજી રહ્યા છીએ, ક્લાસિકલ ફિઝિક્સ જેને અનુસરે છે એની જગ્યાએ આપણે માઇક્રો વર્લ્ડ એટલે સૂક્ષ્મ જગતની અંદર પ્રવેશ કર્યો, પરમાણુની અંદર, ન્યુક્લિયસની અંદર, એની પણ અંદરના ભાગમાં પ્રવેશ કર્યો। તો આ એ સૂત્ર હતું જેણે દુનિયાની અંદર બહુ જ મોટે પાયે ફેરફાર કર્યો, ફિઝિક્સની અંદર બહુ જ મોટે પાયે ફેરફાર કર્યો અને વૈજ્ઞાનિકો જે એમ માનતા હતા કે બસ હવે કાંઈ જ શોધવાની જરૂર નથી, એ લોકો સફાળા જાગી ગયા અને વળી નવા નવા સંશોધનો છે એની શરૂઆત થઈ ગઈ, જે આજે પણ ચાલુ છે, જેનો અંત આજે પણ નથી અને ફિઝિક્સ વધારે ને વધારે રહસ્યમય થતું ગયું। તો એટલું સરસ ચેપ્ટર આપ્યું છે, ચેપ્ટર 11 વિકિરણ અને દ્રવ્યનો દ્વૈત સ્વભાવ, જેની આજે આપણે કોન્સેપ્ટ અને ફોર્મ્યુલાઝને અનુલક્ષીને ચર્ચા કરીશું। Hey there. Subscribe to my channel. And also press this bell icon. સૌથી પહેલો પોઈન્ટ છે ફોટો ઇલેક્ટ્રિક અસર। ફોટો ઇલેક્ટ્રિક અસરમાં જ્યારે ધાતુની સ્વચ્છ કરેલી સપાટી પર પૂરતી ઊંચી આવૃત્તિવાળું વિકિરણ આપાત કરવામાં આવે છે ત્યારે સપાટી પરથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે, ઘટનાને ફોટો ઇલેક્ટ્રિક અસર કહેવામાં આવે છે। ફોટો પ્રકાશને કારણે અથવા ફોટોનને કારણે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે એટલે ફોટો ઇલેક્ટ્રિક અસર। અહીંયા ઝિંક, કેડમિયમ, મેગ્નેશિયમ એના માટે ફોટો ઇલેક્ટ્રિક અસર છે યુવી લાઇટ, પારજાંબલી પ્રકાશથી મળે છે અને લિથિયમ, સોડિયમ, રૂબિડિયમ, સીઝિયમ આ બધી તત્વો માટે ફોટો ઇલેક્ટ્રિક અસર છે એ દ્રશ્ય પ્રકાશના વિભાગમાં પડે છે, દ્રશ્ય પ્રકાશથી આમાં ફોટો ઇલેક્ટ્રિક અસર છે એ મેળવી શકાય છે। ફોટો ઇલેક્ટ્રિક અસરમાં ત્રણ વસ્તુ આવે છે, થ્રેશોલ્ડ આવૃત્તિ, વર્ક ફંક્શન અને સ્ટોપિંગ પોટેન્શિયલ। થ્રેશોલ્ડ આવૃત્તિને કહેવામાં આવે છે લઘુત્તમ આવૃત્તિ, એને કહેવાય છે F0, એ આવૃત્તિ કે જ્યાંથી ફોટો ઇલેક્ટ્રોનના ઉત્સર્જનની શરૂઆત થાય છે। આપણે અહીંયા લખ્યું છે પૂરતી ઊંચી આવૃત્તિવાળું, એટલે ઓછામાં ઓછી એટલી આવૃત્તિ જ્યાંથી ઉત્સર્જનની શરૂઆત થાય છે, એના કરતાં ઓછી આવૃત્તિ રાખશું તો ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે નહીં, એટલે ઓછામાં ઓછી એ આવૃત્તિ જ્યાંથી ઉત્સર્જનની શરૂઆત થાય છે એને થ્રેશોલ્ડ આવૃત્તિ, લઘુત્તમ આવૃત્તિને થ્રેશોલ્ડ આવૃત્તિ કહેવામાં આવે છે। એટલે થ્રેશોલ્ડ આવૃત્તિ એટલે લઘુત્તમ આવૃત્તિ। વર્ક ફંક્શન એટલે લઘુત્તમ ઉર્જા, એને φ0 વડે દર્શાવી તો φ0 બરાબર લખી શકાય છે HF0। તમે જો F0 ઉપર જ એ આધારિત છે, અમુક આવૃત્તિએ એ ઉર્જા લઘુત્તમ ઉર્જા તરીકે આપણને મળશે, જેને આપણે કહીશું વર્ક ફંક્શન। એ ઉર્જા એ ઓછામાં ઓછી ઉર્જા કે એટલી ઉર્જા આપાત કરવાથી ઇલેક્ટ્રોન છે ધાતુની સપાટીમાંથી બહાર આવી શકે। બરોબર, યાદ રાખજો, પરમાણુ વચ્ચેના અવકાશમાં આવી શકે એમ વાત નથી, આખી જ ધાતુ પદાર્થની સપાટી છોડીને એમાંથી બહાર આવી શકે એવી વાત છે। તો એ લઘુત્તમ ઉર્જાને વર્ક ફંક્શન કહેવામાં આવે છે। સ્ટોપિંગ પોટેન્શિયલ એટલે લઘુત્તમ વોલ્ટેજ, એને V0 વડે દર્શાવવામાં આવે છે। કલેક્ટર પરના વોલ્ટેજ ઉતલાવો, એને ઋણ રાખો તો ધીમે ધીમે ફોટો ઇલેક્ટ્રોન જે કલેક્ટર ઉપર આવી રહ્યા છે એની સંખ્યામાં ઘટાડો થતો જશે અને એક વોલ્ટેજ એ બધા જ ઇલેક્ટ્રોન છે એ સ્ટોપ થઈ જશે, એક પણ ઇલેક્ટ્રોન છે એ હવે કલેક્ટર ઉપર પહોંચતો નથી। એ વોલ્ટેજને સ્ટોપિંગ પોટેન્શિયલ, એ લઘુત્તમ વોલ્ટેજને, કારણ કે એનાથી વધુ વોલ્ટેજ તો એક ઇલેક્ટ્રોન નથી જ પહોંચવાનો, પણ ઓછામાં ઓછા એટલા વોલ્ટેજ, લઘુત્તમ વોલ્ટેજ કે જ્યારે ઇલેક્ટ્રોન છે એ કલેક્ટર ઉપર આવતા બંધ થઈ જાય છે, એ વોલ્ટેજને સ્ટોપિંગ પોટેન્શિયલ કહેવામાં આવે છે। તો સ્ટોપિંગ પોટેન્શિયલ એટલે લઘુત્તમ વોલ્ટેજ, એને V0 વડે દર્શાવવામાં આવે છે। જ્યારે ઇલેક્ટ્રોન છે એ કલેક્ટર ઉપર આવતા બંધ થઈ જશે
ત્યારે આપણે લખી શકશું 1/2 mv² મેક્સિમમ બરાબર EV0. સ્ટોપિંગ પોટેન્શિયલની મદદથી ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જાનો ખ્યાલ આવે છે. સૂત્ર યાદ રાખીએ, 1/2 mv² મેક્સિમમ બરાબર EV0. આ સૂત્રની મદદથી તમે મહત્તમ ગતિ ઉર્જા શોધી શકશો, V મેક્સિમમ. 1/2 mv² મેક્સિમમ, એના પરથી મહત્તમ વેગ શોધી શકાશે, V મેક્સિમમ. એટલે આ સૂત્ર દાખલા અને ઓબ્જેક્ટિવ માટે બહુ જ મહત્વનું છે. પહેલું જ સૂત્ર છે પણ લગભગ બધી જ જગ્યાએ આ વપરાય છે. 1/2 mv² મેક્સિમમ બરાબર EV0 લખી શકાશે. પછી ફોટો ઇલેક્ટ્રિક અસરની અંદર આપાત પ્રકાશ છે, એ આપાત પ્રકાશની તીવ્રતા I proportional to 1/d² બિંદુવત ઉદ્ગમ માટે અને I proportional to 1/d રેખીય ઉદ્ગમ માટે. ઘણી વખત તીવ્રતા અને અંતરને અનુલક્ષીને પ્રશ્નો પૂછાયેલા છે. દાખલા તરીકે એક ગોળાકાર સપાટી છે, વચ્ચે બલ્બ રાખેલો છે, તો બલ્બ છે એ બિંદુવત ઉદ્ગમ થશે અને બલ્બમાંથી પ્રકાશ ઉત્સર્જાઈ અને ગોળાકાર સપાટી પર પહોંચશે. તો એ ગોળાકાર સપાટી ઉપર જે પ્રકાશ આપાત થાય છે એ શેના ઉપર આધાર રાખે છે? I proportional to 1/d², જ્યાં d એટલે અંતર, એ બલ્બ અને સપાટી સુધીનું અંતર, અથવા તમે અહીંયા ત્રિજ્યા પણ તમે એને કહી શકશો. તો યાદ રાખો, I proportional to 1/d². અને રેખીય ઉદ્ગમ, બલ્બ ન હોય અને ટ્યુબલાઇટ હોય દાખલા તરીકે, તો રેખીય ઉદ્ગમ થાય. તો રેખીય ઉદ્ગમ માટે લખી શકાય I proportional to 1/d. આના પરથી આવા પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે I2/I1 બરાબર d1/d2² અથવા I2/I1 બરાબર d1/d2 એ રીતે લખી શકાય. તો આ એક તીવ્રતા અને અંતરને અનુલક્ષીને વિભાગ છે. ઓકે, મહત્વનું સૂત્ર E બરાબર NHF. આવૃત્તિ છે એ શેના પર આધારિત છે? ઉર્જા ઉપર આધારિત છે. મેક્સ પ્લાન્કનું જબરદસ્ત સૂત્ર, જ્યાંથી દુનિયાની બદલાવાની, ફિઝિક્સની બદલાવાની શરૂઆત થઈ. E બરાબર NHF. આ સૂત્રને આપણે ક્રાંતિકારી સૂત્ર પણ કહીએ છીએ. ઓકે, તીવ્રતાનું સૂત્ર શું છે? ક્લાસિકલ ફિઝિક્સ અનુસાર તીવ્રતા બરાબર લખી શકાય ઉર્જાના છેદમાં સમયના છેદમાં ક્ષેત્રફળ. એકમ ક્ષેત્રફળ દીઠ એકમ સમયમાં આપાત થતી ઉર્જાને તીવ્રતા કહેવામાં આવે છે. યાદ રાખજો, તીવ્રતા બરાબર ઉર્જાના છેદમાં સમયના છેદમાં ક્ષેત્રફળ. જો સમય 1 એકમ હોય અને ક્ષેત્રફળ પણ 1 એકમ હોય, T અને A ને 1 એકમ લઈએ તો I બરાબર E લખી શકાય અને E બરાબર લખાય NHF, એટલે તીવ્રતાનું સૂત્ર થાય I બરાબર NHF. તો આ જે છે એ ક્લાસિકલ ફિઝિક્સ અનુસાર તીવ્રતાનું સૂત્ર છે, જ્યારે આ જે છે એ મોડર્ન ફિઝિક્સ અનુસાર તીવ્રતાનું સૂત્ર છે. I બરાબર એકમ સમય અને એકમ ક્ષેત્રફળ માટે I બરાબર લખી શકાય NHF. F ની કિંમત મૂકીએ C/λ તો લખી શકાય I બરાબર NHC ના છેદમાં લેમ્બડા. ઓકે, તો આ થયું તીવ્રતા. આગળ વધીએ. ફોટો ઇલેક્ટ્રિક અસરનો પ્રયોગ કરવામાં આવે તો પ્રયોગ પરથી કેટલાક આલેખો તમને મળ્યા. એમાં બે બહુ મહત્વના આલેખ છે, એને આપણે ધ્યાનમાં લઈએ. આ પહેલો આલેખ છે. આ પહેલો આલેખ શું દર્શાવે છે? તો આ પ્રવાહ વિરુદ્ધ સ્ટોપિંગ પોટેન્શિયલનો આલેખ છે. પ્રવાહ વિરુદ્ધ સ્ટોપિંગ પોટેન્શિયલના આલેખમાં કોઈ એક ચોક્કસ તીવ્રતા અને ચોક્કસ આવૃત્તિ માટે આ પ્રકારનો આલેખ મળે છે. આમાં 1, 2, 3, 4, 5, 6 ભાગ છે, એમાંથી માત્ર આ પહેલો ભાગ ધ્યાન મળ્યો. કોઈ એક ચોક્કસ તીવ્રતા અને ચોક્કસ આવૃત્તિ માટે પ્રવાહ અને વોલ્ટેજમાં આ પ્રમાણે ફેરફાર થાય છે. તો શું થાય છે? તો કે જેમ જેમ વોલ્ટેજ વધતો જાય છે, હા, કલેક્ટર વોલ્ટેજ ઋણ કરીને જેમ જેમ વધારતા જશું તેમ તેમ કલેક્ટર પર આવતા ઇલેક્ટ્રોનની સંખ્યા શું થતી જશે? ઘટતી જાય છે. અને કોઈ એક બિંદુએ કલેક્ટર પર આવતા ફોટો ઇલેક્ટ્રોન છે એ કેવા થઈ જશે? શૂન્ય થઈ જશે. એ થશે સ્ટોપિંગ પોટેન્શિયલ. ચોક્કસ આવૃત્તિ છે અને ચોક્કસ તીવ્રતા માટે આ પ્રમાણે આલેખ મળે છે. I એટલે વિદ્યુત પ્રવાહ, I બરાબર Q/T, Q બરાબર Ne એટલે ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા. હા, તો ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા છે એ ઘટતી જાય છે અને ઘટીને આ જગ્યાએ આટલા વોલ્ટેજ શૂન્ય થઈ જાય છે. વોલ્ટેજ ઋણ છે એટલે આ ધન x અક્ષ, આ ઋણ x અક્ષ, એટલે એના પરથી આ ઋણ વોલ્ટેજ એટલે ડાબી બાજુ આલેખ દોરેલો છે. આગળ વધીએ. હવે F1 ની જગ્યાએ એના કરતાં વધુ આવૃત્તિ રાખીએ તો એ જ તીવ્રતાએ આવૃત્તિ વધારતા સ્ટોપિંગ પોટેન્શિયલ વધે છે. સ્ટોપિંગ પોટેન્શિયલ શેનું માપ છે? ઉર્જાનું માપ છે. એનો અર્થ એમ થાય કે આવૃત્તિ વધારતા ઉર્જા વધે છે. ફોટો ઇલેક્ટ્રોન છે એની ઉર્જાને આપાત પ્રકાશની આવૃત્તિ સાથે સંબંધ છે. આવૃત્તિ વધારતા ઉર્જા વધે છે. એ જ રીતે F3 એના કરતાં પણ વધુ આવૃત્તિ હશે તો સ્ટોપિંગ પોટેન્શિયલ એના કરતાં પણ વધારે આવશે. મૂળ આવૃત્તિ વધારતા, આપાત પ્રકાશની આવૃત્તિ વધારતા ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની આપાત પ્રકાશની આવૃત્તિ વધારતા ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જામાં વધારો થાય છે તેમ કહેવાય. આગળ વધીએ.
I1 ની જગ્યાએ તીવ્રતા કેટલી કરીએ છીએ I2 તો આલેખ ઉપર ચડી જાય છે. ઉપર ચડી જાય છે એનો અર્થ વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં શું થાય છે? વધારો. એટલે તીવ્રતા વધારતા વિદ્યુત પ્રવાહ વધે છે, વિદ્યુત પ્રવાહ વધે છે એનો અર્થ ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા વધે છે. એટલે તીવ્રતા વધારતા સંખ્યા વધે છે, પણ જો આવૃત્તિ અચળ રાખીએ F1 આવૃત્તિ માટે જ આલેખ દોરીએ તો સ્ટોપિંગ પોટેન્શિયલ એ જ રહે છે. એનો અર્થ તીવ્રતા વધારતા ઉર્જામાં કોઈ ફેરફાર નથી થતો. તીવ્રતા વધારતા માત્ર શેમાં ફેરફાર થાય છે? સંખ્યામાં. F1, F2 અને F3 એ જ રાખતા I2 તીવ્રતા એ સ્ટોપિંગ પોટેન્શિયલ એ જ મળે છે. એટલે ફરીને તીવ્રતા વધારતા પ્રવાહ વધે છે એટલે સંખ્યા વધે છે, એ જ આવૃત્તિએ ઉર્જા એ જ રહે છે. એનો અર્થ તીવ્રતા અને ઉર્જા સાથે કોઈ પણ જાતનો સંબંધ નથી. એટલે આ એક બહુ જ મહત્વનો આલેખ છે અને આ આલેખ પરથી કહી શકાય કે આપાત પ્રકાશ માટે આ બે વસ્તુ આવૃત્તિ છે અને તીવ્રતા છે. આવૃત્તિ છે અને તીવ્રતા છે. ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોન માટે શું છે? ઉર્જા અને સંખ્યા. ઉર્જા શેના પરથી ખ્યાલ આવશે? સ્ટોપિંગ પોટેન્શિયલ પરથી. અને સંખ્યા શેના પરથી ખ્યાલ આવશે? વિદ્યુત પ્રવાહ પરથી. તો આપાત પ્રકાશ માટે આવૃત્તિ વધારતા ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જામાં વધારો થાય છે. આપાત પ્રકાશની તીવ્રતા વધારતા ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યામાં વધારો થાય છે. આમ આવૃત્તિને ઉર્જા સાથે સંબંધ છે, તીવ્રતાને સંખ્યા સંબંધ છે. તીવ્રતાને ઉર્જા સાથે કે આવૃત્તિને સંખ્યા સાથે કોઈ સંબંધ નથી. આમ કોન્સેપ્ટમાં આવૃત્તિ ઉર્જા તીવ્રતા સંખ્યા, આવૃત્તિ ઉર્જા તીવ્રતા, આવૃત્તિ ઉર્જા તીવ્રતા સંખ્યા, આ એકદમ પરફેક્ટ યાદ રાખજો. આ જે છે એને કહેવાય છે ફોટો ઇલેક્ટ્રિક અસરનું પરિણામ. બધા પરિણામોમાં જે શાબ્દિક રજૂઆત કરવામાં આવેલી છે માત્ર આને આ વસ્તુ પરથી લખવામાં આવેલી છે. એક આલેખ મળે છે સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિનો. એમાં તમે જેમ જેમ આવૃત્તિ વધારતા જશો તેમ સ્ટોપિંગ પોટેન્શિયલ વધતો જશે. જેમ જેમ આવૃત્તિ વધશે, ઉર્જા વધશે તો સ્ટોપિંગ પોટેન્શિયલ વધશે નેચરલી. પણ એની શરૂઆત છે એ કોઈ એક ચોક્કસ આવૃત્તિ એટલે કે થ્રેશોલ્ડ આવૃત્તિથી થાય છે. એના કરતાં ઓછી આવૃત્તિ એક પણ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થતું નથી એટલે ઉર્જાની કોઈ જરૂરિયાત રહેતી નથી. ઇલેક્ટ્રોન ઉત્સર્જાય તો એને ઉર્જા હોય, ઇલેક્ટ્રોન ઉત્સર્જાતો જ ન હોય તો એને કોઈ ઉર્જા હોતી નથી. એટલે F0 થી એની શરૂઆત થાય છે ને આલેખ કેવો મળે છે? સુરેખ. એટલે V0 વિરુદ્ધ F નો આલેખ સુરેખ મળે છે. એટલે V0 પ્રપોર્શનલ ટુ F કહેવાય. એનો સમપ્રમાણતાનો સંબંધ છે. રેખાનું સમીકરણ y = mx + c અનુસાર આ આલેખ છે એ દોરેલો છે. ઓકે, ઘણા બધા વૈજ્ઞાનિકો આવ્યા અને સમજાવવા માટે પ્રયત્ન કર્યો અને સફળતા કોને મળી? આઇન્સ્ટાઈનને. એણે કયા સૂત્રને આધારે આ બધી વસ્તુ સમજાવી? તો કે E = NHF. એટલે આવે છે આઇન્સ્ટાઈનનું સમીકરણ. શું કહે છે? તો કે 1/mv² મેક્સિમમ બરાબર hf - ϕ0. 1/mv² મેક્સિમમ બરાબર hf - ϕ0 શું છે? hf ફોટોનની ઉર્જા છે, f0 વર્ક ફંક્શન છે, 1/mv² ગતિ ઉર્જા છે. ફોટોન છે એ પદાર્થની અંદર હશે ત્યારે ઇલેક્ટ્રોન છે એ પદાર્થની અંદર હશે ત્યારે સ્વચ્છ કરેલી ધાતુની સપાટી પર પૂરતી ઊંચી આવૃત્તિવાળું વિકિરણ આપાત કરવામાં આવે એટલે ફોટોન આપાત કરવામાં આવે, hf આપાત કરવામાં આવે છે. આખો ફોટોન જ્યારે ઇલેક્ટ્રોન ઉપર પડશે ઇલેક્ટ્રોન આખા ફોટોનનું શોષણ કરી જશે. એમાંથી વર્ક ફંક્શન જેટલી ઉર્જા વાપરશે. દાખલા તરીકે 5 ઇલેક્ટ્રોન વોલ્ટ સમજાવવા પડતું, 5 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જાવાળો ફોટોન છે ઇલેક્ટ્રોન ઉપર પડે તો એમાંથી સમજો ને કે 3 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા વાપરી અને બાકીની ઉર્જા સાથે ઉત્સર્જિત થાય. જો 5 - 3 કરીએ તો 2 આવે તો 2 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા સાથે ઉત્સર્જિત થાય ત્યારે એની પાસે ઉર્જા હોય તો એ કયા સ્વરૂપમાં હોય? 1/mv² મેક્સિમમ ગતિ ઉર્જાના સ્વરૂપમાં હોય. એટલે લખી શકાય 5 - 3 = 2. રાઈટ? એટલે સૂત્ર લખાય hf - ϕ0 = 1/mv² મેક્સિમમ. ગતિ ઉર્જા કેટલી હોય? તો કે એને વર્ક ફંક્શનમાં વાપરી નાખી એના જેટલી. ત્યારે એ ગતિ ઉર્જા કેવી હોય? મહત્તમ. જો વર્ક ફંક્શન કરતાં વધુ ઉર્જા વાપરશે, 5 - 4 થશે તો અહીંયા 1 આવશે તો 1/mv² મેક્સિમમ નહીં હોય, 1/mv² લખી શકાય. ત્યારે વર્ક ફંક્શન કરતાં વધુ ઉર્જા વાપરે એવી પરિસ્થિતિ થશે. રાઈટ? તો hf - ϕ0 જ્યારે એક્ઝેક્ટલી વર્ક ફંક્શન જેટલી ઉર્જા વપરાશે ત્યારે એવી પરિસ્થિતિમાં આવતા ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા છે એ મહત્તમ હોય. સૂત્ર 1/mv² મેક્સિમમ બરાબર hf - ϕ0, 1/mv² મેક્સિમમ બરાબર hf - ϕ0, 1/mv² મેક્સિમમ બરાબર hf - ϕ0. 1/mv² મેક્સિમમ બરાબર લખ્યા હતા EV0, કિંમત મૂકી દઈ EV0 બરાબર hf - ϕ0 ની કિંમત ϕ0 કેટલા થશે? hf0 તો લખાશે hf0. V0 ને સૂત્ર કરતા બનાવી વડે ભાગી નાખી hf ના છેદમાં E માઇનસ hf0 ના છેદમાં E એ રીતે પણ લખી શકાય. હવે આવી પરિસ્થિતિમાં આ જે છે એને y = mx + c સૂત્ર સાથે સરખાવીએ તો બે ભૌતિક રાશિ કઈ V0 અને f વિરુદ્ધ આલેખ દોરી શકાય.
અથવા EV0 વિરુદ્ધ એફનો આલેખ દોરીએ આના પરથી, તો વાય આ થશે EV0, એક્સ થશે એફ, એટલે વાય વિરુદ્ધ એક્સનો આલેખ દોરીએ તો આ જે છે વાય બરાબર mx પ્લસ સી અનુસાર ઢાળ થશે, એટલે EV0 વિરુદ્ધ એફનો આલેખ દોરીએ તો એનું ઢાળ થાય h, અને V0 વિરુદ્ધ એફનો આલેખ દોરીએ તો એનો ઢાળ થશે m બરાબર h/a. તો આ સૂત્ર પરથી V0 બરાબર hf/e માઇનસ hf0/e સૂત્ર પરથી આ જે આલેખ મળ્યો, આ જે પરિણામ મળ્યું છે એ સાચું પડે છે કે V0 વિરુદ્ધ એફનો આલેખ છે એ કેવો છે? સુરેખ, રાઈટ. તો V0 બરાબર લખી શકાય hf/e માઇનસ hf0/e અને ઢાળ થશે h/e. આ સૂત્ર છે એને લખવાની ઘણી બધી રીતો છે, એમાંથી કેટલીક વસ્તુ અહીંયા લખાવું છું. EV0 અને આ mv² મેક્સિમમ બરાબર EV0 બરાબર લખી શકાય એફની કિંમત મૂકી દઈએ c/λ માઇનસ f0 ની કિંમત મૂકીએ c/λ0. જેમ f0 ને કહેવાય થ્રેશોલ્ડ આવૃત્તિ, એમ λ0 ને કહેવાય થ્રેશોલ્ડ તરંગ લંબાઈ. યાદ રાખજો, થ્રેશોલ્ડ આવૃત્તિ કરતાં ઓછી આવૃત્તિએ ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થતું નથી, તેમ થ્રેશોલ્ડ તરંગ લંબાઈ કરતાં વધુ તરંગ લંબાઈએ ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થતું નથી. આને કહેવાય મહત્તમ તરંગ લંબાઈ. વધુમાં વધુ આટલી તરંગ લંબાઈ સુધી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થઈ શકે, આના કરતાં વધુ તરંગ લંબાઈ લઈ જશો તો ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે નહીં. એટલે ત્યાં જેમ લખી શકાય થ્રેશોલ્ડ આવૃત્તિ એટલે લઘુત્તમ આવૃત્તિ, એમ અહીંયા લખી શકાય થ્રેશોલ્ડ તરંગ લંબાઈ એટલે મહત્તમ તરંગ લંબાઈ. અચ્છા, આખું જ સૂત્ર છે એ જૂલમાં આવશે. hc λ e V0 બધાની કિંમત મૂકશો તો જૂલમાં આવશે. જો આ સૂત્ર સીધું આપણે ઇલેક્ટ્રોન વોલ્ટમાં શોધવું હોય તો e વડે ભાગી નાખો, તો V0 બરાબર લખી શકાય hc/λ e અથવા તો લખી શકાય φ0/e. તો આ ઇલેક્ટ્રોન વોલ્ટમાં પોટેન્શિયલનું સૂત્ર છે, આ સમીકરણ પરથી જ આવેલું છે. V0 બરાબર hc/λ e માઇનસ φ0 ઓમે ઇલેક્ટ્રોન વોલ્ટમાં જ આપે છે. દાખલા તરીકે 3.6 ઇલેક્ટ્રોન વોલ્ટ, તો અહીંયા મૂકો 3.6 ઇલેક્ટ્રોન એ ઉડી જાય એટલે સીધું જ માઇનસ 3.6 થઈ જાય. હા, તો આ જે છે એ ઇલેક્ટ્રોન વોલ્ટમાં સૂત્ર દર્શાવેલું છે. V0 બરાબર લખાય hc/λ e માઇનસ φ0/e, સીધું જ ઇલેક્ટ્રોન વોલ્ટમાં તમે જવાબ શોધી શકશો. ઓકે, બીજી પણ એક વસ્તુ છે, આમાં બધી જ જગ્યાએ hc આવે છે. હા, તીવ્રતા આવશે એમાં પણ nhc/λ, તો ત્યાં પણ hc આવશે. તો hc ની સીધી કિંમત દાખલા માટે નહીં, માત્ર ઓબ્જેક્ટિવ માટે યાદ રાખી શકો છો. hc બરાબર લખાય 6.625 × 10⁻34 ગુણ્યા c એટલે પ્રકાશનો વેગ 3 × 10⁻8, એટલે hc બરાબર થશે 19.875 × 10⁻24. 1.9 લખશું તો 10⁻25 થશે. 1.98 ને લગભગ 2 કહી દઉં તો 2 × 10⁻25 સીધું જ યાદ રાખી શકશો. જો તમે 2 × 10⁻25 જૂલ એમ જ યાદ રાખી લો છો તો દરેક ઓબ્જેક્ટિવ કરતી વખતે થોડી ગણતરીઓ નાની થઈ જશે. તમે ઓછા સમયમાં સરસ રીતે ગણતરી કરીને જવાબ મેળવી શકશો. તો આ એક વધારાની વસ્તુ થઈ. તો ફોટો ઇલેક્ટ્રિક અસર હોલ એન્ડ સોલ. સ્વચ્છ કરેલી ધાતુની સપાટી પર પૂરતી ઊંચી આવૃત્તિવાળું વિકિરણ આપાત કરવામાં આવે ત્યારે સપાટી પરથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય. ઝિંક, કેડમિયમ, મેગ્નેશિયમ યુવી લાઇટમાં, લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ બધું વિઝિબલ લાઇટમાં, દ્રશ્ય પ્રકાશમાં. થ્રેશોલ્ડ આવૃત્તિ, લઘુત્તમ આવૃત્તિ, વર્ક ફંક્શન, લઘુત્તમ ઉર્જા, સ્ટોપિંગ પોટેન્શિયલ, લઘુત્તમ વોલ્ટેજ. સ્ટોપિંગ પોટેન્શિયલ પરથી ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જાનો ખ્યાલ આવે છે. 1/2 mv² મેક્સિમમ બરાબર EV0. આપાત પ્રકાશ માટે બિંદુવત ઉદ્ગમ હોય તો proportional to 1/d², રેખીય તો proportional to 1/d. E બરાબર NHF, I બરાબર ઉર્જાના છેદમાં સમયના છેદમાં ક્ષેત્રફળ, પાવરના છેદમાં ક્ષેત્રફળ, વોટ પર મીટર સ્ક્વેર લખી શકાય. જો T એક એકમ, A એક એકમ તો I બરાબર NHF અથવા NHc/λ. મોટે ભાગે આનો ઉપયોગ છે n શોધવા માટે, ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા શોધવા માટે n બરાબર I/HF એવી રીતે કરવામાં આવે છે. ફોટો ઇલેક્ટ્રિક અસરનો પ્રયોગ કરવામાં આવે, પ્રયોગના પરિણામોના સ્વરૂપમાં 2 આલેખ તૈયાર કરવામાં આવે. આ પ્રવાહ વિરુદ્ધ સ્ટોપિંગ પોટેન્શિયલનો આલેખ છે, જેમાં બીજી 2 ભૌતિક રાશિ તીવ્રતા અને આવૃત્તિ 2 ભેગા લઈ લીધેલા છે. જેમ જેમ સ્ટોપિંગ પોટેન્શિયલ વધતો જશે તેમ સંખ્યા અથવા પ્રવાહ ઘટતો જશે, કોઈ એક સમયે શૂન્ય થઈ જશે. એ F1 આવૃત્તિ માટે આવૃત્તિ વધારશું, સ્ટોપિંગ પોટેન્શિયલ વધશે એટલે આવૃત્તિને ઉર્જા સાથે સંબંધ છે. તીવ્રતા વધારીએ છીએ તો પ્રવાહ વધે છે. ચોક્કસ આવૃત્તિ માટે ઉર્જા અચળ જળવાઈ રહે છે, એ જ તીવ્રતા. એનો અર્થ તીવ્રતાને આ કોઈ વસ્તુ સાથે સંબંધ નથી, તીવ્રતાને માત્ર પ્રવાહ સાથે સંબંધ છે. તીવ્રતા સંખ્યા. આમ આપાત પ્રકાશની આવૃત્તિને ઉત્સર્જતા ફોટો ઇલેક્ટ્રોનની ઉર્જા સાથે આપાત પ્રકાશની તીવ્રતાને ઉત્સર્જતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા સાથે સંબંધ છે. V0 વિરુદ્ધ Fનો આલેખ દોરીએ તો જેમ F વધે છે V0 વધે છે, જેમ આવૃત્તિ વધે છે તેમ ઉર્જા વધે છે, સ્ટોપિંગ પોટેન્શિયલ વધે. આલેખ અચળ છે, F0 થી શરૂઆત થાય છે. આઇન્સ્ટાઈનનું સમીકરણ 1/2 mv² મેક્સિમમ બરાબર HF - φ0
1 હાફ મેક્સિમમ બરાબર EV0 HF માઇનસ HF0 V0 સૂત્ર કરતા બનાવીએ તો HF બાય માઇનસ H0 આલેખ દોરશું EV0 Fનો તો ઢાળ થશે H V0 Fનો તો M બરાબર લખી શકાય H/E લેમડા 0ના સ્વરૂપમાં આ રીતે સમીકરણ લખી શકાય લેમડા 0 ને કહેવાય થ્રેશોલ્ડ આવૃત્તિ અથવા થ્રેશોલ્ડ તરંગ લંબાઈ અથવા મહત્તમ તરંગ લંબાઈ એના કરતાં વધુ તરંગ લંબાઈએ ફોટોઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે નહીં ઇલેક્ટ્રોન વોલ્ટમાં સૂત્ર V0 બરાબર hc/λe માઇનસ ∅0/E લખી શકાય ઇલેક્ટ્રોન વોલ્ટમાં અને કોન્સેપ્ટ ગણતરી માટે hc બરાબર 2 × 10⁻25 જૂલ એ યાદ રાખશું તો ઓબ્જેક્ટિવ છે એની ગણતરી છે એ નાની થઈ જશે તો ફોટોઇલેક્ટ્રિક અસર વિશે બધી જ રજૂઆત કરી છે સરસ રીતે લખીને તૈયાર કરતા રહેજો ચાલો થેન્ક યુ વેરી મચ